બાપ કોરમલની દીવી મન દાદા એ નાના ગઢની કારું લે મળે એ તારું કરેલું કામ છે એકદી રોતાના આહુડા મારા બાપ ગોરબલની દેવી મારા બાપ જીવરાજની દેવી તેલ વિશા છે હો તો બેટા એ એકદી આ જગ્યા માથે મારા જીવરાજની પસેડીનો વ્યવહાર અને હું પાવાની દેવી ગોરબલની દેવી નાયાની દેવી બોલી છું બેટા ડોલિયાની દેવી બોલી છું આમળે એક દી આ જગ્યા માં તમારા બાપ જીવરાજનું પરસેડીનું મંડાણ માંગ્યું છે તેથી બોલી કી મારી સુંદરીયાની વસ્તી શું વસ્તી આહુડા પાડો છો બેટા અને જુગ જાય જુગનો પાયો જાય બેટા કદાચ છે ને આ શેરડીના હાથા ખોડેલા સાર અને મારા જીવરાજની પરસેડીનો તો વ્યવહાર આવા દો વસ્તી એક એક મહિનો લગી લોહીના આહુડે રોયા છે ઓ પડેલ પાણી જોતો કરી વસ્તી ને સુકામ લૂંટાવસ રહેવા દે હવે પાણીમાં તમારો પર હાથ બોલો દુનિયા એ કાઈ દેખો નહીં અરે એ હુકાઈ ગયેલા ઘોડસા જોતો કરી એને લીલા કરે કોણ ઘડિયા પહોળા પડ્યા છે ઓ કોઈ લાગ્યો લાગ મને કોઈ રાવા જાગે કોઈ મેખા જાગે
મારા પ્રકાશિયા શું મને મને જીવરાજની દીવી મને ગોરબલની દીવીને ટપોરા મારે છે. કોઈ જાદુગર આવે કોઈ વૈદાગ્ર આવે અને જેના કુળની માલિકા મારો વીરો ભૂતળો બેઠો હોય અને જો કામરૂ દેહની મેલી વિદા જો પાણી કોઈને જો પી નો જ આવને એ સુધી મને બાપ ગોરમલના પૂજેલા મને વીરા ભૂતળાને મને ખોટ લાગી જાય ભાઈ. મારી હાસા લેખુની લખનારી અરે એ જહનો ભાગ્યો એમ ખોટની ધણિયાની છો વસ્તીની માલિકા કાંઈ ખોટ પડી હોય ને તારી કલમ છે તારી સહી છે મારા બાપ હામરદાસની દીવી તારી કલમ ને ખોટ પડવા દેતી ની મળે હામળે મારા હિસાબમાં વસ્તી આવી જાય જાગતું મહાણીઓ આવે કોઈ જાદુગરો કોઈ વૈદાગરો આવે તો એ મને ઉઠતાની દીવી મને મેરવી મને ટપોરો મારે
હે મારી જલીઓ રોવે છે આમળે મરા સંધણના યે જાળવા યે મરા સંધણના બાપા ગોરમલની બરાબર मैंने खाना करम जीदा से तो एक से मारा बाप मेपा एक ना सार हमारे सुंदर बापा धना बापा भूरा बापा और सना बापा ए सार की फूलवाड़ी मारा बाप कोरमल नी दीवी रसाई नी पर बेटा मारी वस्ती मारा कया मारियो मारी कीर्ति करो मारी पावा नी दीवी नी कीर्ति करो आमले आवसती रोवे आवसती आहुड़ा पड़ा मारा बाप ढोलियाली दीदी आम जो मरे हालू जो ने दिन रात पछी धरो यावे नहीं मारी तारो ढुकड़ो कोई लागियो ये लाग मागा बड़ी दी मोड़बली जगह माथे मारी वस्ती माथे कोई हेरू माने અને જો હાલા તન લગલા જો હટવા દઉં हमने एला डूंगर बाबा के એટલે બધા આખા બેઠા થોડા આલી બાજુ આવતા રહ્યો આલી બાજુ ઈ નો આલે હાવ શેડે બેઠો ભાઈ આલી તો ધર્મની ગતિ બહુ દોયલી ધર્મની ગતિયું બહુ દોયલી મારી
કારણ આ તો બધો અટપટો ખેલ છે ભાઈ. આ ઝટપટ સમજાય નહીં. આને સમજવા વાળા એ જાળવા એ ડોહલિયા એ માઠુડા બી આવી ગયા ભાઈ. ખરેખર મિત્રો મારા બાપ ગોરબલની દેવી, મારા દાદા નાયાની દેવી, મારી શેડિયા હાંડના તાલુકાની દેવી ભાઈ, મારી દેલવાણીની દોઢીની દેવી, મારી ગોરી બાદશાહના વાદની દેવી મળી. પણ હા ભાઈ આ બોલ બનલી જગ્યા માથે ગરવા જેવું ધામ બનાયું, ગરવા જેવું ધામ બનાયું. મારા બાપ મે ભલા મંગલાનો યા બગીચો, મારા બાપ ગોરબલની દેવી. અરે કેવત બા કીધું છે ને, વાંક વસ્તી નો હોય, ગુનો વસ્તી નો હોય, પણ મારી દોહ તને દી. અમને કાંઈક અહીંયાની મારી પાસે દુઃખ હોય ને, આપણે રોઈ કેની પાસે દેવી પાસે એ મળે. આ મણપણની જગ્યા માથે કોઈ દુબળી વસ્તી એસી હો બેટા. બરા ગોબરિયા શું હોશિયાર આહુડા પાડસ બેટા. અને જો એકલનું જો બાવડું મેલું અને બેટા જો નબળું પાણી મેલી અને જો હાડા તન ડગલા જો વેગરી જાવ ને, તેની મને ગોરબલની દીવીને મને નાયની દીવીને મને ખોઈ બરે બેબીનું પુલ જવા દીધી નહીં, બેબીનું પુલ જવા દીધી નહીં. એ બાવન ગઢનો લાલ નેજો ચડાવ્યો મારા બાપ ગોરબલની દેવી તે નેજો ચડાવ્યો છે. પણ મારી વસ્તી રેવા દિયો, 5 ડગલા પાસા રહ્યો બેટા. અને કદાચ હીણા બની અને મને પાવાની દેવીને મને ગરીબી બતાવો, મને ગોરબલની દેવીને ગરીબી બતાવો બેટા. અને જો એ ગરીબીનો જો હિસાબ જવા દઉં ને, તો મને ગોરબલની દેવીને મને ખોટ લાગી જાય મારી ના. મારા બાપ ગોરબલ હમે ગોરી બાદશાહી દીધી વાત માંડ્યો તો તેથી મારા બાપ ગોરબલે કીધું પ્રશ્ન મળી મને વધેની વાતે લાવી. વેલાની હાથનારી અરે હાલેલા હલકવાની પાલવના
કે બેટા હાડા તંદીનો હાલેલો હળકવા હોય પણ બાપ ગોરા હવરાજની પૂજેલી મને નાયાની પૂજેલી તારા પૈસે કરતા જો પાછી પડતો આપણે કેમ ભાઈના હા હા ના તમારે ક્યાં જાજા ના ના એમાં તમારે અમારે હાથ ઘરમાં શું ભૂવાય અમારા સંધણના દાનમાં મારા દાદા એ કોરો મારા બાપ બોલીશો કે કદાચ મારી વસ્તી મારી બની અને જગતની મારી પાસે આવે અને તું બધા દુઃખનો પાયો જાય અને મારી વસ્તીનું જો જાયનું બાવડું જો વેગનું મેલું બેઠે તમારા શાંતિ કળમાં રાખને લાજ બોલો ન ઘણકીએ તારો નાનો બા કદા ખોકાઈ ગયેલા ખોડસા હોય તો લીલા ન કરું વાંજિયા મેણું હોય કતડી હા ભલે મારી વસ્તી દુબળી છે હું આમાં પણ જે તમારી દીવી હકતડી દુબળી નથી હો અને કદાચ દુબરા જાણી મોડ પરની જગ્યા માથે કોઈ હેરું માને અને બેટા જો નાગડી બની જો ચોટી નો જ આવને તેથી મને હકતડી ને મને ખોટ લાગી જાય ભાઈ